नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી ટોપ 18 ખબરો સાથે હું છું સિદ્ધિ। ખાનગી શાળા માં ફી ઘટાડા મુદ્દે આખરી રાજ્ય સરકારે નિર્ણય લીધો છે અને ચોથા ભાગની ફી ઘટાડવાનો નિર્ણય લીધો છે। જો કે બીજી તરફ વાલીઓ સરકારના નિર્ણયને લોલીપોપ ગણાવી અને વિરોધ કરી રહ્યા છે અને હવે આંદોલનનું સ્વરૂપ આપવા જઈ રહ્યા છે। कोरोना काल में खानगी स्कूलों की फी घटाड़वा बाबत निर्णय हाईकोर्टे सरकार पर छोड़ा बाद सरकारे आखरी निर्णय ले लीधो। वाली मंडल साथ मुलाकात बीजा दिवसे योजाएल कैबिनेट की बैठक में फी नो पेच उकेली दीवायो। बैठक बाद अटकड़ों वहती थी हकीकत साबित थी। शिक्षण मंत्री भूपेन्द्र सिंह चुड़ासमाए जाहरात करी कि खानगी शालाओं फी में 25% नो काप मुकवो पड़शे। जे वालीओ अगाउथी तमाम फी भरी दीधी छे तेमनी राहत प्रमाणेनी फी शालाए मजरे आपवानी रहेशे। फी घटाड़ानो निर्णय तमाम बोर्डनी शालाओने लागू पड़शे। आ उपरांत इतर प्रवृत्तिनी फी पण नहीं लई शकाय। वालीओ शैक्षणिक वर्ष दरमियाननी 25% फी ओछी भरे एवी राहत आपवानो निर्णय आज कैबिनेट में थयो छे। जो कि राज्य सरकार ना निर्णय ने वालीओ लॉलीपॉप गणावी अने लॉलीपॉप साथे तेनो विरोध कर्यो। वालीओनी मांग छे के शाळा खुली ज नथी त्यारे पूरेपूरी फी माफ करवामां आवे। सरकारे तारीख 16/7 ना रोज राज्यना शिक्षण विभागे जे ठराव कर्यो हतो के ज्यां सुधी शाळाओ वास्तविक रूपे शरू ना थाय त्यां सुधी तमाम स्कूल फी माफ करवामां आवे। आ ठराव पर ए यथावत राखी अने एनु योग्य अमलीकरण करवामां आवे अथवा तो चालू वर्षनी 50% फी मांग करवामां आवे। मांग आजे पण अमारी चालू छे। तो आ तरफ वाली मंडळी पण सरकारना निर्णयने नथी स्वीकारी। वाली मंडळी जरूर पड़े सरकारना निर्णयने कोर्टमां पड़कारवानी अने आंदोलननी पण तैयारी दिखाड़ी छे। सरकारने 50% ने कोर्टमां भी 50% अमारू जे फी माफीनुं समग्र गुजरातना वालीओने कोरोना काळमां मे आमे आपीतुं अने अत्यारे 25% जे आव्युं छे હવે એક જ વસ્તુ થશે કે આ વસ્તુ અમારે ફરીથી વાલી મંડળની મીટિંગ મળશે અને ફરીથી જો કોર્ટમાં જવાનું થશે તો અમે કોર્ટમાં જઈશું। હું વાલીઓના ફેવરમાં જો 100% જ વાત કરું છું આજે પણ આ 25% તો ખાલી એક લોલીપોપ છે અને લોલીપોપ ભરે આપ્યો હોય પણ અમે લોલીપોપ લેવાવાળા નથી। અમે આજે બી કહીએ છીએ કે આંદોલન થશે પાછું આના વિષય ઉપર અને હું ગુજરાતના જેટલા પણ પેરેન્ટ્સ એસોસિએશન છે એમને બી કહું છું કે ગાંધી મંદિર ભેગા થઈએ આપણે બધા મળીને અનશન પર બેસીએ। कांग्रेस पण वालीओनी तरफेण मां आवी अने सरकारना निर्णयने वालीओ साथे छेतरपिंडी गणावी साथे ज हाईकोर्टमां सरकारे मुकेल पक्षने पण याद करावियो। सरकारे छेतरपिंडी करी छे, सरकारे फरी एक वखत संचालकोनी तरफदारी करी छे अने सामान्य ने मध्यम वर्गना विद्यार्थी वालीओना भविष्य साथे चेड़ा कर्या छे। तो आ तरफ शाळा संचालक मंडळी राज्य सरकारना निर्णयने आवकार्यो छे। राज्य सरकारे वालीओना अने संचालकोना हितमां जे निर्णय लीधो छे तेने अमे आवकारीए छीए। अने मित्रों एक बात समझो, आजे नहीं तो काले एक बीजानी साथे ज रहीने काम करवानुं छे तो हवे मंदुख ओछा थाय ते रीते आपणे सौ भेगा थईने वर्तीए। हवे जोवानुं रहेशे कि फीनो मुद्दो क्यां जईने अटके छे। ब्यूरो रिपोर्ट न्यूज 18 गुजराती। तो शिक्षण मंत्री की जाहेराती वालीओमां भारोभार आक्रोश छे अने वालीओ दोषनो ठीकरो फोड़ी रह्या छे नरेश शाह पर। पच्चीस टका तो खाली एक लॉलीपॉप छे, लॉलीपॉप भरे आप्यो होय पण अमे लॉलीपॉप लेवावाळा नथी। अमे आजे भी कहीए छीए के आंदोलन थशे पाछुं आना विषय ऊपर। सांभळ्युं आजे वालीओनी व्यथा। कोरोना काळमां आर्थिक रीते तूटी गयेल वालीओ शाळानी फीमां सरकार मोटी राहत आपे तेवी मांग करी रह्या हता। 50% फी माफी माटे वालीओ तैयार पण हता पण वाली मंडळना बनी बैठेल प्रमुख नरेश शाहना विवाद बाद मामलो गूंजवाई गयो। सरकारे 25% राहत आपी छतां वालीओमां आक्रोश छे कारण के नरेश शाहे सरकार साथे बंधबाणे बैठक करी होवानी वात वालीओ करी रह्या छे। બાકીના 75% નરેશ ભાઈ ભરવાના છે, કોણ ભરવાનું છે? અમારું તો 100% આજે પણ ફીલ્ડ એ જ છે, 100% એટલે 100% જ ને નરેશ ભાઈ ને હું તો હાથ જોડીને કહું છું કે ગુજરાતના વાલીઓ સાથે જે છેતરપિંડી કરી નારદ મુનિ બનીને આ ધંધા છોડી દો। તમે થોડા ટાઈટ રહ્યા હોત ને બધાને લઈ ગયા હોત ઉપર તો આજે નિર્ણય કઈક બીજો આવ્યો હોત। શિક્ષણ મંત્રીની જાહેરાત પાછળ વાલીઓ નરેશ શાહને જવાબદાર માને છે તો નરેશ શાહ વાલી મંડળના પ્રમુખ તરીકે શિક્ષણ મંત્રીને મળવા ગયા હતા। હવે વિવાદ વધતા સરકારે પણ હાથ કંખેરી લીધા છે। તેઓ પણ કહે છે કે રાજ્યમાં કોઈ વાલી મંડળનું રજીસ્ટ્રેશન નથી, મેં કોઈને મળવા આવવાની ના નથી પાડી। રાજ્યમાં કોઈ રજીસ્ટર માન્ય વાલી મંડળ નથી, જેને બોલાવ્યા એ નામદાર હાઈકોર્ટમાં પક્ષકાર છે એટલા માટે એમને બોલાવ્યા છે।
એ પહેલાં આવ્યા ત્યારે પણ મેં એમને એકલાની સૂચના આપી હતી, એમણે કેટલા લોકોને લાવવા, કોને કોને લાવવા એ એમણે જોવાનું છે. ગઈકાલની બેઠકમાં પણ મેં કોઈને પણ મળવાની ના નથી પાડી, એ એમનો અંદરનો મામલો છે. શિક્ષણ મંત્રીના આ નિવેદનથી તો નરેશ શાહના જુઠ્ઠાણા ઉઘાડા પડી ગયા છે. રાજકીય લાભ કાઢવા નરેશ શાહે વાલીઓ સાથે દગો કર્યો હોવાનો આક્ષેપ થયો છે. ફીને લઈ વાલીઓમાં ભારોભાર રોષ છે, તકલીફ છે, પણ સરકારે 25% ચોકલેટ આપી વાલીઓને ઘર ભેગા કરી દીધા છે તેમ કહેવામાં કશું જ ખોટું નહીં થાય. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. જો તમે માસ્ક વગર રસ્તા પર નીકળો છો કે પછી સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી કરતા તો પોલીસ તમને કાયદો બતાવશે, તમારી સામે કડકાઈથી વર્તશે, દંડ પણ તમારી પાસેથી વસૂલશે. પણ એ જ કાયદાના રખવાળોને આ નિયમ કદાચ લાગુ નથી પડતા, આ વાત ફરી એક વખત સાબિત થઈ છે. સુરતના લીંબાયત પોલીસ સ્ટેશનના PI વિનોદ મકવાણા આજે નિવૃત્ત થયા તે પહેલા તેમનું ભવ્ય સ્વાગત કરાયું. જોકે સ્વાગત કાર્યક્રમમાં કોરોનાની તમામ ગાઈડલાઇન્સ અને નિયમ ભૂલાઈ ગયા. સ્ટેજ પર PI નું સન્માન કરવા આવતા લોકોમાં ભાગ્યે જ કોઈએ માસ્ક પહેરેલું છે. ખુદ નિવૃત્ત થયેલ PI પણ માસ્ક નથી પહેર્યું. બીજા દ્રશ્યમાં જોઈ શકાય છે કે PI ના સ્વાગત માટે લોકો ઉમટી રહ્યા છે, તેમના પર પુષ્પવર્ષા થઈ રહી છે. અહીંયા પણ સોશિયલ ડિસ્ટન્સના ધજા આગરા ઉડી રહ્યા છે. આ દ્રશ્ય પોતાનામાં અનેક સવાલ ઉભા કરે છે. શું નિયમ માત્ર સામાન્ય લોકો માટે જ છે? લોકોને દંડતા કાયદાના રક્ષકોને કોણ દંડશે? જો આ કાર્યક્રમ કોઈ સામાન્ય વ્યક્તિએ યોજ્યો હોત તો તેની સામે ગુનો નોંધાઈ ગયો હોત કે પછી દંડની પાવતીઓ ફાટી ગઈ હોત. પણ આ તો PI સાહેબનો વિદાય સમારંભ છે, એમને દંડવાની હિંમત કોની થાય? વાયરલ થઈ રહેલા વિડીયો સવાલ ઉભા કરી રહ્યો છે. તો રાજ્યમાંથી ચોમાસાની સત્તાવાર વિદાય શરૂ થઈ ગઈ છે. જોકે જતા જતા પણ ચોમાસું પોતાનું જોર બતાવી રહ્યું છે. અનેક જગ્યા પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલીના રાજુલામાં બપોર બાદ વરસાદ તૂટી પડ્યો, સમગ્ર પંથક પાણી પાણી થઈ ગયું. ફક્ત 2 કલાકમાં જ 4.25 ઇંચ વરસાદ પડ્યો. શહેરમાંથી નદીઓ વહેવા લાગી, બજારોમાં કમર સુધી પાણી ભરાઈ ગયા. શહેર બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્ય સર્જાયા. જોકે વરસાદથી લોકોને ઉકળાટમાંથી રાહત મળી છે. રાજુલાનું દાતરવડી 2 ડેમ ફરી છલકાઈ ગયું, જેના કારણે ડેમના 2 ગેટ 2.5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા, જેનાથી નીચાણ વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા હતા. તો ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં પણ સાંજે વરસાદ તૂટી પડ્યો. 2 કલાકમાં 2 ઇંચ વરસાદથી સર્વત્ર પાણી પાણી થઈ ગયું. ખેતરમાં હજુ તો પાણી માંડ ઓસરતા હતા, ત્યાં ફરી એકવાર ખતરો ઉભરાઈ ગયા. ખેતરોમાં પડેલ મગફળીના પાથરા પર પાણીમાં ફરી વળ્યા. એક તરફ રાજ્ય સરકારે જે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ યોજવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો છે, ત્યારે શેરી ગરબાને લઈ અને સકારાત્મક સંકેત આપ્યા છે. આ અંગે હજુ સુધી કોઈ નિર્ણય નથી લેવાયો, પણ સરકાર વિચારણા કરી રહી છે. કેન્દ્ર સરકાર અનલોક 5ની જાહેરાત કરે તેના આધારે રાજ્ય સરકાર શેરી ગરબા અંગે નિર્ણય લેશે. જોકે ગરબાના આયોજકોને મોટા પાયે પર આયોજનની મંજૂરી મળે તેવી કોઈ જ શક્યતા નથી જણાતી. ગ્રામ્ય લેવલે, મહોલ્લા, શેરીઓ, સોસાયટીઓ લેવલે મર્યાદિત સંખ્યામાં ધાર્મિક વૃત્તિને ધ્યાનમાં રાખી અને કદાચ કોઈ ગરબા કરશે તો એને કેવી રીતે મંજૂરી આપવી, કેવી રીતે એને માન્ય રાખવા, એ અંગે હજુ અમે કોઈ નિર્ણય કર્યો નથી. આજે અનલોક 5ની જે ભારત સરકારની શરતો જાહેર થાય એમાં કેટલી કેટલી છૂટછાટ આપે છે એ પ્રમાણે શક્ય છે કે આગળ ઉપર અમે એની પણ વિચારણા કરીએ. તો અનલોક 5ની ગાઈડલાઇન્સ જાહેર થાય તે પહેલા જ મલ્ટીપ્લેક્સ સંચાલકોએ માંગણી કરી છે કે થિયેટર્સને મલ્ટીપ્લેક્સને ફરી એક વખત ખોલવામાં આવે. થિયેટર માલિકોએ રાજ્યના 250 થિયેટર શરૂ કરવા સરકાર સમક્ષ માંગ કરી છે. થિયેટર માલિકનું માનીએ તો 6 મહિનામાં તેમને 1500 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. સિનેમાઘર સંચાલકોને કોરોનાને લગતી તમામ ગાઈડલાઇન્સનું કડકાઈથી પાલન કરવાની તૈયારી બતાવી છે. આ માટે ગ્રાહકો પાસેથી કોઈ પણ અલગથી ફી પણ નહીં લેવા તેઓ તૈયાર છે. સાથે જ ટિકિટના દરમાં પણ કોઈ વધારો ન કરવા માટે તેમણે ખાતરી આપી. ગુજરાતમાં 250થી વધારે સિનેમા ઘરોના ધારકો તમામ ચિંતા કરી રહ્યા છે, કારણ કે અનલોક 5ની જાહેરાત બાદ હવે શું થશે તે સૌથી મોટો સવાલ છે. મારી સાથે અમદાવાદના SG હાઈવે વિસ્તારમાં આવેલા વાઇડ એંગલના માલિક છે રાકેશ પટેલ, તેમની સાથે વાત કરીશું. રાકેશભાઈ, અનલોક 5માં કેવી આશા અપેક્ષા છે, ખાસ કરીને સિનેમા ઘરોને જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરવા માટે હવે કંઈક તો વિચારવું પડશે? એકચ્યુઅલી જોવા જઈએ તો કોરોના લગભગ માર્ચ મહિનાથી 16/3/2020 આખા ભારત દેશની અંદર મલ્ટીપ્લેક્સો બંધ કરવામાં આવ્યા, એટલે આજે લગભગ 30/9 એટલે 6.5 મહિના પૂરા થયા. એટલે અમારી એવી આશા હતી કે અનલોક 1, અનલોક 2, અનલોક 3, અનલોક 4 એટલે લગભગ અનલોક 4 આજે પૂરું થાય છે. એટલે હજુ એવી આશા છે આપણા મીડિયા માધ્યમથી કે અનલોક 5ની અંદર ભારત દેશની અંદર જેટલા બી મલ્ટીપ્લેક્સો લગભગ ઓપન કરવામાં આવે 100%
જો ઓપન કરવામાં આવે તો હું ભારત સરકાર અને જે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપી સુરતના કાપોદરા વિસ્તારમાં માસ્કના નામે દંડ વસૂલતો એક શખ્સ ઝડપાયો છે આ શખ્સ કાપોદરાની સોમનાથ સોસાયટીમાં મનપાનો અધિકારી હોવાનો રોફ બતાવી ઘરમાં ઘૂસી દંડની રકમ માંગતો હતો કેટલાક લોકો પાસે તેણે 2000 રૂપિયાની માંગ કરી જો કે લોકોએ આ નકલી અધિકારીને પકડી પાડ્યો અને ધક્કે ચઢાવ્યો લોકોના ડરથી આ વ્યક્તિની બોલતી બંધ થઈ ગઈ ત્યારબાદ લોકોએ તેને પોલીસને સોંપી દીધો હતો આગળ વાત કરીએ બાબરી મસ્જિદ કેસની તો 28 વર્ષ બાદ આજે બાબરી ધ્વંસ કેસમાં ચુકાદો આવ્યો છે તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા છે 6 ડિસેમ્બર 1992 રોજ અયોધ્યામાં બાબરી મસ્જિદના ધ્વંસના કેસનો 28 વર્ષે ચુકાદો આવ્યો લખનૌની સીબીઆઈ કોર્ટે 2000 પાનાનો ચુકાદો સંભળાવ્યો જેમાં તમામ 32 આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા નિર્દોષ જાહેર કરાયેલ લોકોમાં એલકે અડવાણી મુરલી મનોહર જોશી અને ઉમા ભારતી સહિતના નેતાઓ તેમજ સંતોનો સમાવેશ થાય છે અડવાણીએ ચુકાદાને મહત્વપૂર્ણ ગણાવતા જય શ્રી રામ કરીને વધાવી લીધો તો મુરલી મનોહર જોશીએ કહ્યું કે આખરે ન્યાય થયો છે हम सब के लिए बहुत खुशी का प्रसंग है जब ये समाचार सुना जय श्री राम कह करके हमने इसका स्वागत किया इस निर्णय ने यह सिद्ध कर दिया है कि हमारा आंदोलन हमारे कार्यक्रम किसी षड्यंत्र की तह नहीं थे के तहत नहीं थे वो एक સામાન્ય જનતાંત્રિક આંદોલન કે તોર પર થે સીબીઆઈ કોર્ટે ચુકાદો આપતા કેટલાક મહત્વપૂર્ણ અવલોકન કર્યા કોર્ટે કહ્યું આ કેસમાં ષડયંત્રના કોઈ પુરાવા નથી મળ્યા જે થયું તે અચાનક હતું આરોપી બનાવાયેલ લોકોને વિવાદિત માળખું પાડવા સાથે કોઈ લેવા દેવા નહોતા વિવાદિત માળખું અજ્ઞાત લોકોએ પાડ્યું હતું કોર્ટે એમ પણ નોંધ્યું કે સીબીઆઈ 32 આરોપી વિરુદ્ધ ગુનો સાબિત કરવામાં નિષ્ફળ રહી છે કોર્ટે કહ્યું કે પુરાવા તરીકે રજૂ કરાયેલ તસવીરમાં છેડછાડ કરવામાં આવી હતી જ્યારે વિડીયો ટેમ્પર્ડ હતા જેને પ્રમાણભૂત પુરાવા ન માની શકાય કોર્ટના ચુકાદા બાદ ભાજપના કાર્યકરોએ ઉજવણી કરી જે સાધુઓને આરોપી બનાવાયા હતા ચુકાદા બાદ તેમની ખુશીનો પાર નહોતો आरोप के कलंक से मुक्त हो गए क्योंकि झूठे आरोप इतने लंबे समय तक झेलना वो भी विचित्र बात थी लेकिन रामलला के कार्य में ये सब तो झेलना ही था कभी भी सत्य का पथ आसान नहीं होता कांग्रेस ने एक साजिश के तहत अभियोग पंजीकृत कर दिया था 28 साल केस चला खोदा पहाड़ निकली मरी हुई चूहिया કોંગ્રેસે જ્યાં સીબીઆઈ કોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટના ચુકાદાથી વિપરીત ગણાવ્યો છે તો રામ જન્મભૂમિ કેસના પક્ષકાર ઇકબાલ અંસારીએ કોર્ટના ચુકાદાને આવકાર્યો છે સભી દોષીઓ કો બરી કરને કા વિશેષ અદાલત કા નિર્ણય સુપ્રીમ કોર્ટ કે નિર્ણય વે સંવિધાન કી પરિપાટી સે પરે હે हम तो जो है विवाद को बढ़ाना नहीं चाहते हम ये चाहते हैं अगर विवाद खत्म हो गया है तो बेहतर है क्योंकि हिंदुस्तान में कोई नया विवाद पैदा नहीं होना चाहिए अगर एक विवाद खत्म हुआ है तो दूसरा नहीं होना चाहिए हम संविधान का सम्मान करते हैं आज भी करते हैं હવે જોવાનું એ રહેશે કે સીબીઆઈ કોર્ટના ચુકાદાની ઉપલી અદાલતમાં પડકારવામાં આવે છે કે કેમ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી તો રાજ્યમાં મીઠાઈના વેપારીઓ માટે આવતીકાલથી નવા નિયમો લાગુ થશે જેમાં મીઠાઈની બહાર બેસ્ટ બિફોર ડેટ લગાવવી ફરજિયાત રહેશે એટલે કે હવે એક્સપાયરી ડેટ ફરજિયાત લખવી પડશે છૂટક મીઠાઈ પર પણ એક્સપાયરી ડેટ લખવી ફરજિયાત રહેશે ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટીએ નિર્ણય લીધો છે જો કોઈ વેપારી નિયમભંગ કરતા પકડાશે તો તેને 2 લાખ સુધીના દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે ખુલ્લી મીઠાઈ માટે પણ નિયમ લાગુ પડશે સરકારના ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી દ્વારા જે કોઈ લૂઝ મીઠાઈઓ વેચતા હોય તેના પર બેસ્ટ બિફોર ડેટ લખવાનું એક ગાઈડલાઇન આવેલી છે અને એની અમલવારી 2 ઓક્ટોબર એટલે કે આવતીકાલથી થવા જઈ રહેલ છે તો આ ગાઈડલાઇન મુજબ જે મીઠાઈઓ દુકાનદાર વેચતા હોય અને ટ્રેમાં લૂઝ રાખતા હોય તો એના માટે એની ઉત્પાદન તારીખ લખવાની મરજિયાત છે પણ એ મીઠાઈ ક્યાં સુધી ખાવાલાયક રહેશે એના માટે બેસ્ટ બિફોર ડેટ લખવી ફરજિયાત બનાવી છે અને દરેક વેપારીએ જે ખાસ કરીને મીઠાઈ વેચતા હોય જે લૂઝમાં વેચતા હોય અને ટ્રેમાં રાખીને ડિસ્પ્લે કરતા એ લોકો એની ટ્રે ઉપર એની બેસ્ટ ફૂડ ડેટ લખવી આવતીકાલથી ફરજિયાત છે તો અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણીની હવે 1 મહિનો જ બાકી છે ત્યારે રાષ્ટ્રપતિ પદના બંને ઉમેદવારો વચ્ચે હવે ડિબેટ વોર શરૂ થઈ ગયું છે
अमेरिका में सत्ता माटी नो जंग हवे अंतिम तबक्का में प्रवेश चुक्यो छे। 3 नवेम्बर योजनार राष्ट्रपति पद की चूंटणी पहला राष्ट्रपति डोनाल्ड ट्रम्प और तेमना डेमोक्रेट हरीफ जो बाइडेन वच्चे पहली प्रेसिडेंशियल डिबेट योजाई। आ माटे बन्ने स्टेज पर सामसामे आव्या अने घणा मुद्दे वाद विवाद थया। हेल्थकेर थी लई वेपार ने कोरोना की स्थिति पर सामसामे वार प्रहार थया। आ दरमियान बाइडेने ट्रम्प पर आक्षेपो नो वरसाद करी दीधो। बाइडेने ट्रम्प ने अमेरिका ना सौथी खराब राष्ट्रपति गणाव्या, साथ ज कह्युं कि ते फक्त जूठुं ज बोले छे। The fact is that everything he's saying so far is simply a lie. I'm not here to call out his lies. Everybody knows he's a liar. This man's done virtually nothing. Look, the fact is that you have to look at what he talks about. You have to look at what he did. સામે ટ્રમ્પે પણ બાઇડનના આરોપનો જવાબ આપ્યો। આ બંને વચ્ચે માસ્કના મુદ્દે પણ વાર પલટવાર થયા। ટ્રમ્પે કહ્યું, હું બાઇડનની જેમ માસ્ક નથી પહેરતો, સાથે જ એમ પણ કહ્યું કે જો બાઇડન રાષ્ટ્રપતિ હોત તો અમેરિકામાં કોરોનાથી ઓછામાં ઓછા 20 લાખ લોકોના મોત થયા હોત। જો કે ટ્રમ્પ માટે પહેલી જ ડિબેટમાં પડકાર સામે આવ્યો છે। ડિબેટ બાદના સર્વેક્ષણમાં ટ્રમ્પ પાછળ હોવાનું સામે આવ્યું છે। એક સર્વેમાં 48% લોકોએ કહ્યું કે બાઇડન ડિબેટમાં જીત મેળવી છે તો 41% લોકોએ કહ્યું ટ્રમ્પ ચર્ચામાં આગળ રહ્યા છે। ડિબેટ જોનાર 10 માંથી 8 લોકોએ કહ્યું કે સમગ્ર ચર્ચા નકારાત્મક રહી છે। કચરા પેટીના ઉપયોગ વિશે તો આપણને સૌને ખબર છે, પરંતુ કોઈ કચરા પેટીમાંથી કાર બનાવે તો નવાઈ લાગે ને। એક યુવાને આવું જ કર્યું છે ને, વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો છે। શું કચરા પેટીનો વાહન તરીકે ઉપયોગ થઈ શકે અને વાહન પણ એવું જે પોતાની જાતે દોડી શકે? જવાબ છે હા। આ દ્રશ્યો તેનો પુરાવો છે। આ બીજું કંઈ નહીં પણ ભેજાનો ઉપયોગ છે। બ્રિટનના એક એન્જિનિયરે એ કરી દેખાડ્યું જે ભાગ્યે જ કોઈ વિચારી શકે। આટલું જ નહીં, વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો। 28 વર્ષના એન્જિનિયર એન્ડી જેનિંગ્સે પોતાના ઘરમાં પડેલી કચરાપેટીમાં બાઇકનું એન્જિન ફિટ કરી દીધું। આ સાથે જ કચરાપેટી દોડવા લાગી। આટલું જ નહીં, આ ડસ્ટબિનમાં બેસીને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અંતર કાપ્યું, જે બદલ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેમને સ્થાન મળ્યું। એનડીએ જ્યારે વર્લ્ડ રેકોર્ડ સર્જવા કચરાપેટીમાં સવારી કરી ત્યારે વેગ સાથે પવન ફૂંકાતો હતો, તેમ છતાં તેણે આમ કરી દેખાડ્યું। આ પહેલાં મોટર સાથેની ડસ્ટબીને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવાનો વર્લ્ડ રેકોર્ડ હતો। તો આગળ પણ આપને બતાવીશું ટોપ 18 ખબરો। હાલ રોકાઈશું એક નાનકડા બ્રેક માટે, આપ જોડાયેલા રહો gujarati.news18.com સાથે। વેલકમ બેક ટોપ 18 ખબરોમાં। સૌથી પહેલા વાત કરીએ એક મહત્વપૂર્ણ સમાચાર। સરકારે આપી દીધી છે અનલોક 5ની ગાઈડલાઈન। કેન્દ્ર સરકારે અનલોક 5ની ગાઈડલાઈન જાહેર કરી છે। થિયેટર 50% ક્ષમતા સાથે ખુલી શકાશે। 15 ઓક્ટોબરથી થિયેટર શરૂ થશે। તમામ મલ્ટીપ્લેક્સ, તમામ થિયેટર્સ ખુલી શકાશે, પરંતુ 50% લોકોને જ પ્રવેશ આપવામાં આવશે। તો સૂચના પ્રસારણ મંત્રાલયે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોટોકોલ જાહેર કર્યા છે, જે મુજબ પ્રોસિજર મુજબ બિઝનેસ એક્ઝિબિશન યોજવા માટે પણ મંજૂરી આપશે। એસઓપીના આધાર પર એક્ઝિબિશન યોજી શકાશે। સ્પોટ પર્સન છે તેમની તાલીમ માટે સ્વિમિંગ પુલ પણ ખુલી જશે। અનલોક 5ની ગાઈડલાઈન જાહેર થઈ ચૂકી છે। આ પહેલા જ ન્યૂઝ 18ને જ્યારે થિયેટર સંચાલકો સાથે વાતચીત કરી તેમનું પણ કહેવું હતું, કારણ કે માર્ચ મહિનાથી આ તમામ જે થિયેટર્સ છે, મલ્ટીપ્લેક્સ છે, સ્વિમિંગ પુલ્સ છે, આ તમામ જગ્યાઓ બંધ હતી, પરંતુ હવે અનલોક 5 અંતર્ગત એટલે કે 15 ઓક્ટોબરથી આ તમામ એકમો ખુલી જશે। શરત રહેશે 50% ક્ષમતા, સાથે જ સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક, સેનિટાઇઝેશનના જે નિયમો છે તેને અનુસરવા પડશે। સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જે સૂચના પ્રસારણ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવશે તે એસઓપીના અંતર્ગત જ આ તમામ એકમો ખુલી શકાશે। સાથે જે પણ સ્ટાફ છે તેમનું પણ સતત ચેકિંગ કરવું પડશે। કોરોનાને લગતી જે પણ ગાઈડલાઇન્સ અત્યાર સુધી સરકાર દ્વારા જારી કરવામાં આવી છે તે તમામ નિયમોનું પાલન કરવું પડશે। બે સાપ વચ્ચેની લડાઈ એ અસામાન્ય વાત તો નથી, પરંતુ એક સાપને મારીને બીજો સાપ તેને ગળી જાય તો કેવું થાય? જુઓ આ દ્રશ્યમાં આ દ્રશ્યો છે ઉત્તરાખંડના નૈનીતાલના, જ્યાં બે સાપ વચ્ચે લોહિયાળ જંગ ખેલાયો। બપોરના સમયે રસ્તા પર કિંગ કોબ્રા અને ધામણ સામ સામે આવી ગયા। ઘણી વાર સુધી આ સંઘર્ષ ચાલ્યો। ધામણે કોબ્રાનો સામનો પણ કર્યો, જો કે કોબ્રા આગળ તેનું કંઈ ન ચાલ્યું। બે સાપ વચ્ચેના સંઘર્ષમાં છેવટે અત્યંત ઝેરી એવા કિંગ કોબ્રાની જીત થઈ। એટલું જ નહીં, 10 ફૂટ લાંબો કોબ્રા 7 ફૂટ લાંબા ધામણ સાપને મારીને ગળી પણ ગયો।
सामान्य रीते अजगर પોતાના શિકારને ગળી જતો હોય છે જો કે કોબરા 7 ફૂટ લાંબા સાપને ગળી જાય તે ઘટના જવલ્લેજ સામે આવતી હોય છે ઘટનાને નજરો નજર જોનારા લોકોને પહેલા તો વિશ્વાસ જ ન આવ્યો કે એક સાપ બીજા સાપને ગળી રહ્યો છે લોકોએ આ દ્રશ્યોને કેમેરામાં કેદ કરી લીધા વન વિભાગને પણ જાણ કરાઈ જો કે વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચે તે પહેલા તો કોબરા જંગલ તરફ નાસી છૂટ્યો સાપને ગળી જનાર કોબરાની હવે શોધખોળ ચાલી રહી છે ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા વધુ વિકરાળ બનવાની છે તેના માટે વાહન વ્યવહારના અનેક ઉપાયો પણ શોધવામાં આવી રહ્યા છે ત્યારે વિકલ્પોમાં નજરે આવી છે એક ઉડતી કાર ટેક્સી પર જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે હવામાં ઉડતા ડ્રોન હવે સામાન્ય થઈ ગયા છે જો કે હવે જમાનો ડ્રોન ટેક્સીનો આવવાનો છે વાયરલ થઈ રહેલો આ વિડીયો તેની એક ઝલક છે ડ્રોનની જેમ ઉડતા આ હવાઈ વાહનને ડ્રોન ટેક્સી કહો કે એર ટેક્સી પણ તે ભવિષ્યનું વાહન છે ટ્રાફિકની અડચણ વિના એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ પહોંચી જવાય અને સાથે જ ઉડવાની પણ મજા માણી શકાય કલ્પના કરો કે ટુ વ્હીલરની જગ્યાએ તમે આ એર ટેક્સીમાં સફર કરી રહ્યા છો આ દ્રશ્યો કુતૂહલ જરૂર ઊભું કરશે પણ યાદ કરો કે એક સમયે વિમાન અને હેલિકોપ્ટર માટે પણ લોકોમાં આવું જ કુતૂહલ હતું દુનિયામાં ઘણી જગ્યાએ એર ટેક્સીનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે જોવાનું એ રહે છે કે ઔપચારિક શરૂઆત ક્યાંથી થાય છે અને કોણ કરે છે ટોપ 18 ખબરોમાં અત્યારે આટલું જ આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી નમસ્કાર